મિત્રો, જનરલી આપણે જોયું છે કે ભાઈ શરદી ખાંસી કફ થાય ને ત્યારે આપણે દહીં બંધ કરી દઈએ, પરંતુ આપણને ખબર નથી કે દહીંનો સ્વભાવ શીત નથી, ઉષ્ણ છે, એટલે કે સ્વભાવે એ ગરમ છે. પણ આપણે કરીએ છીએ શું કે સવારે દહીં જમાવીએ, બપોરે જામી જાય એટલે ફ્રીઝમાં મૂકીએ અને ફ્રીઝમાંથી કાઢીને તરત જ એ દહીં ખાઈએ, જેથી તમારો કફ વધે છે અને શરીરને ઠંડુ પડે છે. એટલે આઈડિયલી આપણને ખબર નથી, પરંતુ દહીંનો સ્વભાવ ઉષ્ણ છે, જે શરીરમાં ઉષ્ણતા પેદા કરે છે.